નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, S.Y.B.Sc મેથેમેટિક્સમાં આપણે લાસ્ટ ટાઈમ કમ્પેરિઝન ટેસ્ટના એક્સરસાઇઝના એક્ઝામ્પલ જોયા હતા. ત્યાં એવું કહેતા હતા કે n⁻p 1/n⁻p જો ગ્રેટર ધેન હોય એટલે ઇક્વલ હોય તો આપણે કન્વર્જન્ટ, ડાયવર્જન્ટ અને ઓસિલેટર કહેતા હતા. કે p નું મૂલ્ય લેસ ધેન n⁻p માટે આપણે p નું મૂલ્ય જોતા હતા. ત્યાં આપણે એક્સરસાઇઝના એક્ઝામ્પલ આપણે કમ્પ્લીટ કર્યા હતા અને ત્યારબાદ આપણે ડી આલ્ટન રેશિયો ટેસ્ટ. તો ડી આલ્ટન રેશિયો ટેસ્ટ આપણને ચોથી ટેસ્ટ છે. તો મેથેમેટિક્સ S.Y.B.Sc સેમેસ્ટર 3 યુનિટ નંબર 2. તો અહીંયા આપણે ચોથી જે ટેસ્ટ છે તે ડી આલ્ટન રેશિયો ટેસ્ટ. હવે ડી આલ્ટન રેશિયો ટેસ્ટ આપણને શું કહે છે એ આપણે જોઈએ. તો એમની માટે તમને થિયરમ આપેલું છે કે if u1 plus u2 plus up to plus un denote a positive term series, find the ratio. ટેસ્ટનું નામ જ રેશિયો છે તો આપણે રેશિયો ટેસ્ટ માટે શું રેશિયો તો કે કોઈ એમનું ટર્મનું un ટર્મ અપોન un પ્લસ 1 ટર્મ એન્ડ ધ લિમિટ of this ratio as n tends to infinity. If this greater than 1, the series converges. જો ગ્રેટર ધેન 1 થાય તો એ સિરીઝ છે એ કન્વર્જ થાય. લેસ ધેન 1 હોય તો શું થાય? ડાયવર્ટ થાય ને. તો ઇફ લેસ ધેન 1 the series is diverge. Or the series is equal to 1, the series may be converge or diverge. Test no information. જો ઇક્વલ હોય તો કન્વર્જિસ અથવા ડાયવર્જિસ ટેસ્ટ અને નો ઇન્ફોર્મેશન એમના વિશે કોઈ ઇન્ફોર્મેશન મળે નહીં. ક્યારે? તો કે ઇફ ઇક્વલ ટુ 1 આવે ત્યારે ધ સિરીઝ may converge or diverge and this test gives no information. કે આમને કોઈ ઇન્ફોર્મેશન મળતી નથી. તો ડી આલ્ટન રેશિયો ટેસ્ટ માટે ઇફ n ટેન્ડ્સ ટુ ઇન્ફિનિટી un upon un plus 1 લેસ ધેન 1 હોય તો કન્વર્જન્ટ, ગ્રેટર ધેન 1 હોય તો કન્વર્જન્ટ, લેસ ધેન 1 હોય તો ડાયવર્જન્ટ અને ઇક્વલ ટુ હોય તો ટેસ્ટ આપણને કોઈ એની ઇન્ફોર્મેશન મળતી નથી.
એટલે આપણે ત્યાં એમ કહીશું ધ ટેસ્ટ ઇઝ ફેલ્સ, કે ઇક્વલ હોય તો એ ટેસ્ટ ફેલ જશે. તો પોઝિટિવ ટર્મ માટે આપણે યુએન માટે કહી દઈએ તો પહેલું જ કહીએ કન્વર્જન્ટ ક્યારે થાય. તો કે કન્વર્જન્ટ માટે આપણને એમને કીધું છે કે a test convergent if limit n tends to infinity un upon un plus 1 is greater than 1. જો ડાયવર્જન્ટ થાય તો શું કહેશું અહીંયા આગળ? તો કે લિમિટ n tends to infinity un upon un plus 1 is less than 1. અને ઇક્વલ થાય શું? તો કે ઇક્વલ થાય if n tends to infinity un upon un plus 1 is equals to 1. તો આ ટેસ્ટ કેવી જાય છે? the test is fail. the test is fails. તો અહીંયા આગળ ફ્રેન્ચ નામના વૈજ્ઞાનિકે મેથેમેટિશિયન જીન લેરાઉન્ડ ડી આન્ટન the test is generalized the ratio test કે un upon un plus 1 નો આપણે રેશિયો લીધો છે. તો આફ્ટર ત્યારબાદ ફ્રેન્ચ મેથેમેટિશિયન જેન લેરાઉન્ડે ડી આન્ટન ટેસ્ટ જનરલાઇઝ એમને રેશિયો ટેસ્ટ આપણને કીધું. તો આપણને એમનો જોઈ લેજો એક વખત ડી આન્ટન રેશિયો ટેસ્ટ. તો કે કોઈ યુએનએમ ની સિરીઝ આપેલી હોય અને પોઝિટિવ ટર્મ માટે એમની રેશિયો ટેસ્ટ un upon un plus 1 કે જ્યાં લિમિટ એમની રેશિયો પાસે n tends to infinity પાસે if greater than 1 this is converges, less than 1 the series is diverges, equal to 1 no converge or no diverge. તો ઈ ટેસ્ટ નો ઇન્ફોર્મેશન, એમના વિશે કોઈ ઇન્ફોર્મેશન મળતી નથી. તો આપણે કહી શકીએ કે કન્વર્જન્ટ ગ્રેટર ધેન 1 માટે, ડાયવર્જન્ટ લેસ ધેન 1 માટે અને ફેલ્સ થાય છે un upon un plus 1 is equals to 1 માટે. જોઈએ આમના એક્ઝામ્પલ. આપણે એક્ઝામ્પલ જોશું તો આપણને ખાસો ખ્યાલ આવશે. તો જોઈએ આમના એક્ઝામ્પલ. તો એક્ઝામ્પલ નંબર 1 જોઈએ. તો એક્ઝામ્પલ નંબર 1 શું કહે છે આપણને ત્યાં આગળ? તો કે ટેસ્ટ ધ converges of the series one plus 2 factorial upon 2 no square plus 3 factorial upon 3 cube plus 4 factorial upon 4 cube. ડી આન્ટન રેશિયો ટેસ્ટ આપણને કીધું છે. તો એમનું આપણે આમની માટે n ટર્મ જોશે અને એમનું n ટર્મ n plus 1 ટર્મ જોશે. તો રિસ્પેક્ટિવલી આમને un કહી દઈએ. તો લેટ un is equals to 1 plus 2 factorial upon 2 square plus 3 factorial upon 3 cube plus 4 factorial upon 4 cube. તો અહીંયા 1 factorial upon 1 નો ક્યુબ લખી શકાય, કારણ કે ત્યાં આપણને અહીંયા 2 નો સ્ક્વેર છે, 3 નો ક્યુબ છે, અહીંયા 4/4 છે. સોરી, શું છે? 4/4. તો અહીંયા 1/1 લખાશે. તો n ફેક્ટોરિયલ અપોન n આપણે આમનું un સિરીઝ બનાવી શકીએ છીએ. તો આમનું રેશિયો ટેસ્ટ માટે un plus 1 આપણી માટે જોઈએ ને. તો n plus 1 upon n plus 1 raised to n plus 1 થશે. n is equals to ત્યાં આપણે n મૂકી દેવાનું રહેશે. હવે આપણને રેશિયો લેવાનું કે છે. તો લિમિટ n ટેન્ડ્સ ટુ ઇન્ફિનિટી પાસે નહીં, પણ પહેલા આપણે un upon un plus 1 આટલું આપણે પહેલા કરશું. અને એ આપણને લેસ ધેન 1 મળે છે, ગ્રેટર ધેન 1 મળે છે. કોની પાસે? તો કે લિમિટ n ટેન્ડ્સ ટુ ઇન્ફિનિટી પાસે. પહેલા આપણે એમને ચેક કરીએ. un is equals to n ફેક્ટોરિયલ n રેઝ ટુ n અને un plus 1 is equals to n plus 1 ફેક્ટોરિયલ
રેસ ટુ n+1 રેસ ટુ n+1. તો અહીંયા આગળ શું લખી શકીએ? તો n+1 n રેસ ટુ n છે, તો n+1 ફેક્ટોરિયલ ને આપણે ત્યાં આગળ શું લખી શકશું? તો કે ત્યાં આગળ તો અહીંયા આગળ આપણે n ફેક્ટોરિયલ એમને રાખીએ, n+1 ને n+1 રેસ ટુ n અને 1 લખાય પ્લસ છે મલ્ટીપ્લિકેશન લખી શકીએ. ત્યારબાદ n રેસ ટુ n અને n+1 ફેક્ટોરિયલ ને n+1 n ફેક્ટોરિયલ લખાય. n ફેક્ટોરિયલ કેન્સલ થઈ જાય, n+1 કેન્સલ થઈ જાય, n+1 રેસ ટુ n અપોન n રેસ ટુ n રહેશે ત્યાં આગળ. તો અહીંયા આપણી પાસે આખાનું n ટર્મ્સ લખી શકીએ, n+1 અપોન n રેસ ટુ n, તો 1+1 અપોન 1+1 અપોન n રેસ ટુ n. હવે આપણે આમની લિમિટ ચેક કરવી છે. કોની પાસે? તો લિમિટ n ટેન્ડ્સ ટુ ઇન્ફિનિટી પાસે. તો મને ત્યાં આગળ un અપોન un+1 ઇઝ ઇક્વલ્સ ટુ શું મળે છે? તો કે n+1 અપોન n રેસ ટુ n મળે છે. તો આપણે સૌને સ્વતંત્ર આપી દઈએ લિમિટ, તો અહીંયા આગળ 1+1 અપોન n રેસ ટુ n મળે છે થશે. તો ત્યાં આગળ મને un અપોન un+1 મીન્સ એમનો રેશિયો મળ્યો, પણ રેશિયો આપણે લિમિટ n ટેન્ડ્સ ટુ ઇન્ફિનિટી પાસે ચેક કરવાનો છે. તો લિમિટ n ટેન્ડ્સ ટુ ઇન્ફિનિટી બંને બાજુ આપણે લગાડીએ, તો લિમિટ n ટેન્ડ્સ ટુ ઇન્ફિનિટી 1+1 અપોન n રેસ ટુ n થશે. n ટેન્ડ્સ ટુ ઇન્ફિનિટી પાસે ચેક કરીએ તો 1+1 અપોન ઇન્ફિનિટી કોઈ પણની 1 રેસ ટુ ઇન્ફિનિટી ઘાત કોઈ આપણને ત્યાં e મળે છે. હવે e નું મૂલ્ય શું હશે? તો કે 1 કરતાં કેવું હશે? મોટું 2.303 સમથિંગ હશે. તો e નું મૂલ્ય ત્યાં આગળ આપણને ગ્રેટર ધેન 1 મળશે. તો ડી આલ્ટન રેશિયો ટેસ્ટ માટે આપણે કહી શકીએ કે ગ્રેટર ધેન 1 લિમિટ ઇઝ ગ્રેટર ધેન 1, લિમિટ ઇઝ ગ્રેટર ધેન 1, hence the D'Alton ratio test, the series un is converges. તો આપણને ગ્રેટર ધેન 1 મળ્યું, તો એ સિરીઝ શું થાય? કન્વર્જન્ટ. આપણે ડેફિનેશનમાં જોયેલું હતું. ત્યારબાદ બીજો એક્ઝામ્પલ જોઈએ. તો ધ ટેસ્ટ ઓફ કન્વર્જન્સ ધ સિરીઝ, ધ ટેસ્ટ ઓફ convergence of this series 1 upon 1 plus 2 plus 2 upon 1 plus 2 no square plus 3 upon 1 plus 2 no cube પ્લસ અપ ટુ પ્લસ ઇન્ફિનિટી. તો ફર્સ્ટ ટર્મ છે તો અહીંયા તો 1 ઓલરેડી છે, તો આમને un કહી દઈએ પહેલાં. તો 1 અપોન 1 પ્લસ 2 પ્લસ 2 અપોન 2 નો સ્ક્વેર પ્લસ 3 અપોન 1 પ્લસ 2 નો ક્યુબ પ્લસ અપ ટુ પ્લસ ઇન્ફિનિટી. તો આમનું un ટર્મ મારે બનાવવું છે. ઓલરેડી ઉપર 1 2 3 તો n આવશે, ત્યારબાદ 1 તો અહીંયા ઓલરેડી બધામાં છે, ત્યારબાદ 2^1 2^2 2^3 તો 1 + 2^n. આવી જ રીતે મારે રેશિયો ટેસ્ટ માટે એમનું n+1 ટર્મ જોઈએ છે. જ્યાં n દેખાય ત્યાં તમને n+1 મૂકવાનું છે. મારે ડી-આલ્ટન રેશિયો ટેસ્ટ માટે હું un+1 અને un નો હું શું લઈશ? રેશિયો લઈશ. તો un upon un+1.
કોની પાસે? તો કે લિમિટ n ટેન્ડ્સ ટુ ઇન્ફિનિટી પાસે મારે ચેક કરવું છે, પરંતુ હું પહેલા un upon un plus 1 કરી લઈશ. તો n upon 1 plus 2 raised to n અને n plus 1 1 plus 2 raised to n into 2 થશે આવી રીતે. તો n upon n plus 1 અને 1 plus 2 raised to n plus 1 upon 1 plus 2 raised to n. હવે લિમિટ n ટેન્ડ્સ ટુ ઇન્ફિનિટી પાસે આપણે ચેક કરવું છે. લિમિટ n ટેન્ડ્સ ટુ ઇન્ફિનિટી પાસે આપણે un upon un plus 1 ચેક કરીએ તો આપણને શું મળશે જોઈએ. તો n upon n plus 1 1 plus 2 raised to n into 2 plus 1 upon 2 raised to n. તો અહીંયા આગળ n ટેન્ડ્સ ટુ ઇન્ફિનિટી પાસે શું મળે છે? તો કે લિમિટ n ટેન્ડ્સ ટુ ઇન્ફિનિટી પાસે 1 n વડે આપણે ગુણીએ અને n વડે ભાગી નાખીએ. n upon n એટલે 1 થઈ જશે. અહીંયા n upon n એટલે 1 થઈ જશે અને 1 upon n થશે. અહીંયા 2 raised to n વડે આપણે મલ્ટીપ્લિકેશન કરી નાખીએ, છેદમાં બંનેના છેદમાં ડિવાઇડ કરી નાખીએ તો ઉપર અહીંયા 1 upon 2 raised to n વધશે. 2 raised to n 2 raised to n કેન્સલ થઈ જશે અને 2 ને 2 એમ રહેશે. અહીંયા શું રહેશે? તો કે 1 upon 2 raised to n અને આ કેન્સલ થઈ જશે એટલે 1. શું કામે કર્યું? કારણ કે આપણે 2 raised to n ને દૂર કરવો છે કોઈ લિમિટ n ટેન્ડ્સ ટુ ઇન્ફિનિટી પાસે. બરાબર છે? તો અહીંયા આગળ કરીએ ચેક. તો અહીંયા 2 upon 1 થશે. n ટેન્ડ્સ ટુ ઇન્ફિનિટી 1 upon 0 એટલે ત્યાં આગળ શું થશે? તો કે ઇન્ફિનિટી થઈ જશે. અને ચેક કરીએ તો 1 upon 1 plus 0 into 0 plus 2 upon 1 એટલે 2 upon 1 1 upon 1 plus 0 અને 1 0 plus 2 અને 0 plus 1 તો 1 into 2 એટલે શું મળશે? 2 એ ગ્રેટર ધેન 1 કરતાં કેવા હશે? મોટા. તો ડી આલ્ટર્નેટ રેશિયો ટેસ્ટ ઉપરથી કહી શકીએ કે un is convergent. તો બીજો એક્ઝામ્પલ પણ અહીંયા આપણે કમ્પ્લીટ કરીએ છીએ. ત્યારબાદ જોઈએ આપણે ત્રીજો એક્ઝામ્પલ. તો ત્રીજો એક્ઝામ્પલ જોઈએ. ત્રીજો એક્ઝામ્પલ શું કહે છે? તો કે ડિસ્કસ the convergence of the convergence of the series 1 plus 2 raised to 2 into x 3 raised to 2 into x no square 4 raised to 2 x no cube plus up to plus. તો આમનું nth ટર્મ અને n plus 1 ટર્મ આપણે ગોતવું છે. તો un is equals to 1 plus 2 raised to 2 into x 3 raised to 2 into x square 4 no square into x no cube plus up to plus infinity. તો un ટર્મ માટે અહીંયા આપણને 1 નો સ્ક્વેર અહીંયા લખી શકીએ કારણ કે જો દરેકમાં સ્ક્વેર છે અને x raised to 0 0 થી આ ટર્મ લીધેલું છે. 0 થી ન કહીએ અને એવી રીતે n ટર્મ અને n plus 1 1 to infinity માટે જ થાય છે. તો અહીંયા 1 હોય તો n plus 1 2 જ્યારે હોય ત્યારે n plus 1 નો સ્ક્વેર 0 plus 1 નો સ્ક્વેર એટલે n plus 1 નો સ્ક્વેર અહીંયા 1 plus 1 નો સ્ક્વેર x raised to n. બરાબર છે? આવી રીતે un બને 0 થી લઈને. un plus 1 શું બનશે આમના માટે? તો કે n plus 1 plus 1 એટલે n plus 2 x raised to n plus 1. બરાબર? અને આમનો અહીંયા શું થશે? સ્ક્વેર થશે. રેશિયો ટેસ્ટ મુજબ un upon un plus 1 is equals to તો un અહીંયા n plus 1 નો સ્ક્વેર xn
अपॉन un प्लस 1 n प्लस 2 નો હોલ સ્ક્વેર x રેસ ટુ n પ્લસ 1 x રેસ ટુ n અહીંયા શું થઈ જશે કેન્સલ થઈ જશે તો 1 upon x વધશે n પ્લસ 1 નો સ્ક્વેર x રેસ ટુ n પ્લસ 2 નો સ્ક્વેર x રેસ ટુ n into x રેસ ટુ n કેન્સલ થઈ જશે 1 upon x વધશે તો n પ્લસ 1 નો સ્ક્વેર अपॉन n प्लस 2 નો સ્ક્વેર ઇન્ટુ x તો અહીંયા આગળ un अपॉन un પ્લસ 1 લિમિટ n ટેન્ડ્સ ટુ ઇન્ફિનિટી માટે un अपॉन un પ્લસ 1 તો લિમિટ n ટેન્ડ્સ ટુ ઇન્ફિનિટી માટે આમને ચેક કરીએ તો n પ્લસ 1 નો સ્ક્વેર अपॉन n પ્લસ 2 નો સ્ક્વેર ઇન્ટુ x તો આમને કહી શકીએ n વડે ગુણી નાખીએ અને n વડે ભાગી નાખીએ તો 1 પ્લસ 1 अपॉन n નો સ્ક્વેર અહીંયા 1 પ્લસ 2 अपॉन n નો સ્ક્વેર ઇન્ટુ x થશે અહીંયા તો 1 પ્લસ 0 નો સ્ક્વેર અહીંયા 1 પ્લસ 0 નો સ્ક્વેર ઇન્ટુ x 1 ઇન્ટુ 1 अपॉन x એટલે 1 अपॉन x તો આ તો આપણને ડિપેન્ડ્સ ઓન ધ વેરિયેબલ છે ને નેચર એમનો તો 1 upon x જ્યારે ગ્રેટર ધેન 1 હોય ત્યારે આમની માટે ત્રણ કન્ડિશન લેવી પડશે કે કન્વર્જન્સ ડાયવર્જન્સ અને x + 1 કે ફેલ ક્યારે થશે તો એમની માટે કેસ 1 લઈ લઈએ કારણ કે આપણને ડિપેન્ડ્સ ઓન ધ વેરિયેબલ x આપેલો છે તો કન્વર્જન્ટ ક્યારે થાય તો કે x ગ્રેટર ધેન 1 upon x greater than 1 હોય ત્યારે પણ 1 upon 2 એટલે ઈ તો લેસ x કેવો મળશે લેસ ધેન 1 મળશે ને ઊંધું છે ને 1 upon છે ડાયવર્જન્ટ ક્યારે હોય તો કે 1 upon x લેસ ધેન 1 તો જ્યારે x કેવો હોય ગ્રેટર ધેન 1 અને x = 1 હોય ત્યારે રેશિયો ટેસ્ટ ફેલ જાય કારણ કે x = 1 upon x એટલે એ તો 1 જ મળવાનું છે ને તો એમની પાસે લિમિટ ફેલ જાય ત્યારે લિમિટ n ટેન્ડ્સ ટુ ઇન્ફિનિટી પાસે આપણે un ચેક કરવાનું છે તો n ટેન્ડ્સ ટુ ઇન્ફિનિટી પાસે un આપણને શું આપેલું છે અહીંયા આગળ તો un n + 1 નો સ્ક્વેર ઇન્ટુ xn આપેલું છે તો n + 1 નો સ્ક્વેર xn આપેલું છે તો ત્યાં આગળ આપણને ઇન્ફિનિટી મળશે ઇન્ફિનિટી મળે ડઝ નોટ ઇક્વલ ટુ 0 થશે તો એમની પાસે un is divergent hence the series x greater than 1 and divergent x less or equal 1 ઇક્વલ માટે અહીંયા શું આપણને થયું ડાયવર્જન્ટ થયું ને તો ડાયવર્જન્ટ ક્યારે હતું તો કે ડાયવર્જન્ટ લેસ ધેન 1 ગ્રેટર ધેન 1 માટે હતું તો આ ઇક્વલ માટે બી ડાયવર્જન્ટ છે ને તો ઓર ઇક્વલ ટુ માટે ડાયવર્જન્ટ કહેશું અને ગ્રેટર ધેન 1 માટે કન્વર્જન્ટ કહેશું તો અહીંયા આપણે 22 ત્યાર પછીનો થર્ડ વન એક્ઝામ્પલ છે એ આપણે કમ્પ્લીટ કરીએ છીએ ત્યાર પછીના લેક્ચરમાં આપણે ઘણા બધા એક્ઝામ્પલ આપેલા છે એના વિશે આપણે ચર્ચા કરીશું ડી આર્ટન ટેસ્ટ માટેના જ એક્ઝામ્પલ છે બરાબર તો રાખીએ આટલું